વેલકમ બેક। તો વલસાડ જિલ્લામાં વાવાઝોડાની અસર થઈ છે અને તેના પગલે ગઈકાલે રાતથી તોફાની માહોલ સર્જાયો। જિલ્લાના તમામ વિસ્તારમાં ઝડપી પવન સાથે ભારે વરસાદ થઈ રહ્યો હતો। જો કે જિલ્લામાં સૌથી વધુ અસર વલસાડ જિલ્લાના દરિયા કિનારે આવેલા ઉમરગામ તાલુકામાં થઈ છે। ઉમરગામ કે જ્યાં છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં સૌથી વધુ 7.5 ઇંચ વરસાદ ખાબક્યો છે। આ સાથે ઉમરગામના દરિયા કિનારા વિસ્તારમાં તોફાની પવન ફૂંકાયો હતો। આથી અનેક જગ્યાએ ખાના ખરાબીના દ્રશ્યો પણ જોવા મળ્યા। તો ઉમરગામમાં અનેક જગ્યાએ કાચા મકાનોના પતરા ઉડી ગયા હતા। કેટલીક જગ્યાએ તો દુકાનોના બોર્ડ પણ ઉડી ગયા અને તૂટી પડ્યા હતા। તો કેટલીક જગ્યાએ દુકાનના શેડ પણ તૂટ્યા। તાઉતે વાવાઝોડુની અસર ગઈકાલે સાંજથી વલસાડ જિલ્લાના દરિયા કિનારે ગમરોળી રહી છે। વલસાડ જિલ્લાના દરિયા કિનારે જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને તે જ પલટાના કારણે વલસાડ જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ નોંધાયો છે। જોકે સૌથી વધુ અસર જો વાત કરીએ તો ઉમરગામ તાલુકામાં જોવા મળી છે, કારણ કે ઉમરગામ તાલુકામાં છેલ્લા 12 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા લોકોની હાલાકીમાં ભારે વધારો થયો છે। ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાની સાથે સાથે હોર્ડિંગ્સ ઉડવાના એવા કિસ્સાઓ સામે આવ્યા છે અને વૃક્ષો ધરાશાયી કારણે કેટલાક માર્ગો છે એ બંધ થઈ ગયા હતા। તો રાત્રે વીજ પુરવઠો પણ ખોલવાયો હતો અને ડીજીવીસીએલની ટીમ માત્ર આ વીજ પુરવઠો ફરીથી રિસ્ટોર કરવા માટે લાગી હતી। કેટલાક ગામો જે છે ત્યાં લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે જે વરસાદી પાણી છે તે ક્યાંક ને ક્યાંક ગામોના રસ્તા ઉપર ફરી વળ્યું હતું। ઉમરગામ તાલુકાની જો વાત કરીએ તો વાહન ચાલકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ જે વૃક્ષો ધરાશાયી થવાના કારણે માર્ગો પણ બંધ થતા હતા। એના કારણે તંત્રની ટીમ દોડતી થઈ હતી અને જુદા જુદા વિસ્તારમાં જે વૃક્ષો ધરાશાયી થયા હતા તેને હટાવવાની કામગીરી હાથ ધરી હતી। ઉમરગામ તાલુકામાં લગભગ 50 જેટલા ગામો છે કે જે આ વરસાદી પાણીના કારણે પ્રભાવિત થયા છે। ગઈકાલે સાંજથી જે વરસાદ વરસી રહ્યો છે તે ઉમરગામ તાલુકામાં સૌથી વધુ વરસાદ નોંધાતા આજે પણ એ જ સ્થિતિ દેખાઈ રહી છે। આજે પણ ઉમરગામ તાલુકામાં સવારથી વરસાદ યથાવત છે અને વરસાદના કારણે લગભગ જે 50 ગામો છે તેને અસર તો થઈ જ છે, પરંતુ આજે પણ છેલ્લા 2 કલાકમાં 1 ઇંચ જેટલો વરસાદ ઉમરગામ તાલુકામાં નોંધાયો છે। એટલે કે તંત્રએ ઉમરગામ તાલુકામાં ખાસ બંદોબસ્ત રાખ્યો છે। તંત્રના અધિકારીની જુદી જુદી ટીમ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત રહી છે, ત્યાં જે લોકોને હાલાકી પડી રહી છે તેના માટે જે સુવિધાઓ છે તે કરી રહી છે। તો સાથે સાથે એનડીઆરએફની એક ટીમ પણ ઉમરગામમાં તૈનાત છે અને ઉમરગામ તાલુકામાં જે તારાજી સર્જાઈ છે તેને પહોંચી વળવા માટે તંત્ર પૂરતા પ્રયાસો કરી રહ્યું છે। સચિન કુલકર્ણી, TV9 ઉમરગામ।